નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ધ્રુવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સેટ થિયરીમાં આજનો આપણો ટોપિક છે ડી મોર્ગન લો. બરોબર છે, શું છે, કઈ રીતના એને સાબિત કરવો એ આપણે આ વિડીયોની અંદર જોશું. આ આપણો ડી મોર્ગન લો છે. A union B dash is equal to A dash intersection B dash. આ સ્ટેટમેન્ટને ધ્યાનમાં રાખીને આ સ્ટેટમેન્ટનો આન્સર છે એ લઈ આવીશ. તમે ગણિતની અંદર ભણી ગયા છો, ડાબી બાજુ બરાબર જમણી બાજુ, જમણી બાજુ બરાબર ડાબી બાજુ, કાંક તમે સાબિત કરતા હતા જ્યારે તમે 8, 9, 10, 11, 12 ની અંદર મેથેમેટિક્સ ભણતા હતા ત્યારે. બરોબર ને? સેમ એઝ ઇટ ઇઝ આને ધ્યાનમાં રાખીને આ સ્ટેટમેન્ટ છે એ હું આન્સરની અંદર લઈ આવીશ. તો સૌ પ્રથમ તો પહેલું સ્ટેપ આપણે આના પકડી, A યુનિયન B ડેશ. બરોબર, એની ઉપર આપણે એક ધારણા કરી લઈ તો કે x. બરોબર, આ આપણે એક એઝમ્પશન કર્યું. બરોબર કે ભાઈ A યુનિયન B ડેશ બરાબર x હોય. બરોબર છે, તો નેક્સ્ટ સ્ટેપ આપણે શું કરવાનું કે આ રીતનું આમ લખી શકીએ x belongs to A યુનિયન B ડેશ. બરોબર છે, આ રીતનું આવું કાંક લખી શકીએ આપણે કે x છે એ બિલોંગ કરે છે શેમાં? A યુનિયન B અને એની ઉપર એનો ડેશ. બરોબર, આ આપણું ફર્સ્ટ સ્ટેપ થયું. ફર્સ્ટ સ્ટેપ આપણું x ધાર્યો, એના પછી નેક્સ્ટ સ્ટેપ આપણે x બિલોંગ્સ ટુ A યુનિયન B ડેશ છે એ આપણે મૂક્યો. હવે એના પછી નેક્સ્ટ સ્ટેપ, હવે આ રીતના મારે તો કે આ જે ડેશ આપેલો છે એને મારે રિમૂવ કરવો છે. તો કઈ રીતના થાય? અમને થોડી ખબર હોય સાહેબ, ઘણા અમને સ્ટુડન્ટ કઈ અમે જ્યારે આ વસ્તુ સમજાવતા હોય ને ત્યારે સાવ એકદમ ઈઝી છે. મારે આ જે ડેશ છે એ કાઢવો છે. બરોબર, A યુનિયન B ઉપર, એટલે આ રીતનું આમ લખી શકું x does not belongs to A યુનિયન B. બરોબર છે ને? સાવ એકદમ ઈઝી. બરોબર, એ અમે ખાલી નોટ બિલોંગ્સ ટુ મૂકી દીધું એટલે ઈ ડેશ છે એ મારો નીકળી ગયો એના પછીના સ્ટેપની અંદર. હવે એના પછી નેક્સ્ટ સ્ટેપ તો કે આ જે વેલ્યુ આપેલી છે, બરોબર, હજી એમાં આપણે કાઉન્ટ્સની બહાર કાઢીએ. નેક્સ્ટ સ્ટેપની અંદર શું થશે? આપણું આ A અને B ને આપણે બહાર કાઢવાના છે. એટલે આ રીતના આમ લખી શકીએ આપણે x belongs to A and x does not belongs to B. બરોબર છે, આ વસ્તુ થઈ. આપણે સેકન્ડ સ્ટેપમાં શું કર્યું કે આ જે A યુનિયન B છે એને મેં કાઉન્ટ્સની બહાર કાઢી નાખ્યું. એટલે આ રીતનું સ્ટેટમેન્ટ મને મળે, x does not belongs to A and x does not belongs to B. બરોબર, હવે નેક્સ્ટ સ્ટેપ આગળ શું કરવું આપણે કે મારે હવે આ જે does not belongs to જે છે એને મારે કાઢવા છે. તો કઈ રીતના કાઢી શકું? તો હું આ રીતના નેક્સ્ટ સ્ટેટમેન્ટ લખી શકું, x belongs to A dash. બરોબર, and x belongs to B dash. બરોબર, આ રીતના મારે does not belongs to કાઢવા હોય તો હું કાઢી શકું. ઉપર અહીંયા બે જગ્યાએ ડેશ મૂકી દઉં અને વચ્ચે belongs to મૂકી દઉં એટલે મને A ડેશ અને B ડેશ છે એ મળી જશે. બરોબર, પછી મારે એને કાઉન્ટ્સની અંદર લેવી છે. એન્ડ એટલે શું થશે? આપણું જે ઓપરેશન આપણે કરીએ છીએ, બરોબર, ઇન્ટરસેક્શન. એટલે નેક્સ્ટ સ્ટેપ હું આ રીતના આમ લખી શકું, બરોબર, x belongs to A ડેશ અને વચ્ચે છે આપણો તો કે એન્ડ. આ રીતના આમ લખી શકું. બરોબર, આ આપણો આન્સર મળી ગયો. આ આપણે ઉપાડ્યું ને આ આન્સર આપણો આવી ગયો. બરોબર, આ આપણો ડી મોર્ગન લો જે છે એ હજી આપણો અડધો સાબિત થયો. આ સ્ટેટમેન્ટને ધ્યાનમાં રાખીને આ સ્ટેટમેન્ટ આપણું આવી ગયું. શું કર્યું મેં? બરોબર, એક x ધારી લીધો, પછી એક x બિલોંગ્સ ટુ A યુનિયન B ડેશ. બરોબર, આ ડેશ કાઢવો તો મેં નોટ બિલોંગ્સ ટુ મૂકી દીધો એટલે ડેશ નીકળી ગયો. પછી કાઉન્ટ્સની બહાર વેલ્યુ કાઢી મેં, x does not belongs to A and x does not belongs to B.
નોટ બિલોંગ્સ ટુ મારે કાઢવા છે એટલે હું અહીંયા લખી નાખીશ બિલોંગ્સ ટુ, એક્સ બિલોંગ્સ ટુ, તો અહીંયા પાછો ડેશ આવી જશે બેયમાં. અને ફાઇનલી પાછી કાઉન્ટ્સની અંદર હું વેલ્યુ મૂકીશ એક્સ બિલોંગ્સ ટુ એ ડેશ ઇન્ટરસેક્શન બી ડેશ, એટલે ઈ આન્સર આપણો મળી ગયો. આ થયો આપણું ડી મોર્ગન લો અડધો, હજી આપણો પ્રૂફ થયો. હવે એ જ રીતે આપણે ડી મોર્ગન લોમાં આપણે આ સ્ટેટમેન્ટ લેશું આપણે, અને એની મદદથી આ સ્ટેટમેન્ટ આપણે લઈ આવશું આન્સરની અંદર, પ્રૂફ કરશું આપણે. તો સૌપ્રથમ તો આપણે ફર્સ્ટ સ્ટેપ આપણું એ ડેશ ઇન્ટરસેક્શન બી ડેશ ઇઝ ઇક્વલ ટુ ઇઝ ઇક્વલ ટુ વાય છે, આપણે અઝમ્પશન કરી લેશું, ધારણા કરી લેશું. બરોબર, આ ફર્સ્ટ સ્ટેપ થયું. આપણે સેકન્ડ સ્ટેપની અંદર તો કે હું આ રીતના આમ લખી શકું વાય બિલોંગ્સ ટુ એ ડેશ ઇન્ટરસેક્શન બી ડેશ. બરોબર, આ રીતનું કાંઈક સ્ટેટમેન્ટ છે એ લખી શકું મારા ફર્સ્ટ સ્ટેપની અંદર. નેક્સ્ટ સ્ટેપ મારે શું કરવાનો છે કે આ જે વસ્તુ છે ને છૂટી કરી નાખવાની, એટલે આ રીતના હું લખી શકું વાય બિલોંગ્સ ટુ એ ડેશ એન્ડ વાય બિલોંગ્સ ટુ બી ડેશ. બરાબર, વચ્ચે એન્ડ મૂકી દીધું મેં, વાય બિલોંગ્સ ટુ એ ડેશ અને વાય બિલોંગ્સ ટુ બી ડેશ. એટલે આ સ્ટેટમેન્ટ હું આ રીતે કંઈક લખી શકું એને. હવે નેક્સ્ટ સ્ટેપ મારે તો કે આનીમાંથી મારે બિલોંગ્સ ટુ છે એ કાઢવા છે અને મારે ડેશ છે એ કાઢી નાખવા છે. તો આ રીતના કંઈક સ્ટેટમેન્ટ લખી શકું વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ બી એન્ડ વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ અહીંયા એ આવશે એ અને વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ બી. બરોબર છે, આ રીતનું કંઈક છે એ સ્ટેટમેન્ટ છે એ લખી શકું. આ મારે ડેશ છે એ મારે કાઢવા છે એટલા માટે. ડઝ નોટ બિલોંગ્સ ટુ ખરી એટલે એ અને બી છે એ મારા આન્સરમાં આવી જશે. હવે નેક્સ્ટ સ્ટેપ મારે શું કરવાનું છે, હવે આને મારે કાઉન્ટ્સની અંદર મૂકવાના છે. બરોબર, એટલે હું આ રીતના નેક્સ્ટ સ્ટેટમેન્ટ છે એ લખી શકું વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ. બરોબર છે ને, નેક્સ્ટ સ્ટેપ શું લખવાનું કે કાઉન્ટ્સની અંદર લખવાનો એ. બરોબર, યુનિયન બી. સાવ એકદમ ઇઝી જ વસ્તુ છે આ. બરોબર, આને કાઉન્ટ્સની અંદર મૂકી દીધી, એન્ડ છે એટલે યુનિયન મૂક્યો મેં. ઘણી વખત ક્વેશ્ચન સાહેબ યુનિયન ક્યાંથી આવ્યો, એન્ડ છે એની હિસાબે યુનિયન આપ્યો, એટલે વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ એ યુનિયન બી. બરોબર, એના પછી નેક્સ્ટ સ્ટેપ શું આવશે તમારું? બરોબર, મારે હવે બિલોંગ્સ ટુ છે એ કાઢવા છે. આ રીતના કંઈક સ્ટેટમેન્ટ લખી શકો. આ જે બિલોંગ્સ ટુ મળ્યા, બરોબર, ડઝ નોટ બિલોંગ્સ ટુ મળે છે એ મારે કાઢી નાખો, એની બદલે બિલોંગ્સ ટુ લઈ આવવા છે. એટલે આ રીતના સ્ટેટમેન્ટ લખી શકું વાય બિલોંગ્સ ટુ એ યુનિયન બી નો ડેશ. બરોબર, આ ડી મોર્ગન લો આપણો સાબિત થઈ ગયો. બરોબર, આ સ્ટેટમેન્ટ આપણે લીધું અહીંયા. બરોબર છે ને, આ સ્ટેટમેન્ટ આપણે આન્સરની અંદર મળી ગયું. શું કર્યું ફરીથી આખી વસ્તુ સમજાવું છું કે આ સ્ટેટમેન્ટમાં મેં વાય ધાર્યા. બરોબર, પછી શું કર્યું વાય બિલોંગ્સ ટુ એ ડેશ ઇન્ટરસેક્શન બી ડેશ. એના પછી થર્ડ સ્ટેપમાં વાય બિલોંગ્સ ટુ એ ડેશ એન્ડ વાય બિલોંગ્સ ટુ બી ડેશ. બરોબર, બધા સ્ટેટમેન્ટને મેં છૂટા કરી નાખ્યા ઉપરના સ્ટેટમેન્ટમાંથી. બરોબર, હવે મારે આ ડેશ જે ઉપર આપેલો છે એને મારે રિમૂવ કરવા છે. બરોબર, એટલે હું લખી શકું વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ બી એન્ડ વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ બી. એ અને બી મેં છે અહીંયા મૂકી દીધા, એટલે મારા જે ઉપરના ડેશ છે એ મારા નીકળી ગયા. પછી ઈની વસ્તુને કાઉન્ટ્સની અંદર લઈ આવ્યો, એટલે આ રીતનું લખી શકું વાય ડઝ નોટ બિલોંગ્સ ટુ એ યુનિયન બી. બરોબર, હવે મારે આ જે ડઝ નોટ બિલોંગ્સ ટુ જે છે એને મારે કાઢવા છે. એટલે આ રીતનું સ્ટેટમેન્ટ લખી શકું વાય બિલોંગ્સ ટુ એ યુનિયન બી અને ડેશ. બરોબર, આ આન્સરની મદદથી આ આન્સર છે એ મારો મને મળી ગયો. આ મારો ડી મોર્ગન લો છે એ પ્રૂફ થઈ ગયો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. સાવ એકદમ ઇઝી વસ્તુ જે છે, કાંઈ અઘરું નથી.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.